હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આખા કાંદાનું શાક. જો એકવાર તમે આ રીતે આ કાંદાનું શાક બનાવીને ખાઈ લેશો તો હું ગેરંટી આપી છું કે બાકીના બધા જ પંજાબી શાકનો સ્વાદ તમે ભૂલી જશો. આ એટલું ટેસ્ટી શાક લાગે છે. ખાસ કરીને અત્યારે શિયાળામાં જ આ શાક બનાવવામાં આવે છે, કારણ કે માર્કેટમાં અત્યારે એકદમ નાની નાની સાઇઝના ખૂબ જ સરસ કાંદા મળે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 200 ગ્રામ જેટલા જે નાની નાની સાઇઝના કાંદા આવે છે એ લીધા છે. 15 જેટલા કાંદા છે. હવે એની ઉપરનો આપણે થોડોક ભાગ કટ કરી લઈશું આ રીતે, અને એ પછી એના એકદમ પતલા પતલા જે ઉપરના છોતરા છે એ આપણે કાઢી લઈશું. એકદમ જાડું લેયર કટ નથી કરવાનું, નહીં તો પછી કાંદામાં કંઈ રહેશે જ નહીં. તો બસ ઉપરના આ રીતે પતલા પતલા છોતલા જ આપણે કાઢીશું, અને આ જ રીતે આપણે બાકીના બધા જ કાંદા રેડી કરવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો મેં બધા જ કાંદા રેડી કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈની અંદર અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું તેલ ઉમેરીશું. આ શાકમાં તેલ થોડું વધારે જ લાગે છે. તમારે ઓછું લેવું હોય તો થોડું ઓછું તેલ પણ લઈ શકો છો. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 2 નંગ તમાલપત્ર ઉમેરીશું, 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું, 1 નંગ સ્ટાર ફૂલ એટલે કે બાદીઓ ઉમેરીશું, 1 તજનો ટુકડો, 2 નંગ લવિંગ ઉમેરીશું, 1 ચમચી જેટલું એમાં જીરું ઉમેરીશું, અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 10 થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું, અને હવે આપણે જે કાંદા છોલીને રેડી કરીને રાખ્યા હતા એ બધા જ એમાં એડ કરી દઈએ. કાંદાને બરાબર તેલમાં મિક્સ કરી લઈશું, અને મીડિયમ ફ્લેમ ઉપર જ્યાં સુધી એ થોડા સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાના છે. તો સ્વાદ મુજબ હું એમાં 1 ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દઉં છું, જેથી કાંદા આપણા જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો ફરીથી આને બરાબર મિક્સ કરીને ઢાંકીને બસ 3 થી 4 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. જ્યાં સુધીમાં આપણા કાંદા ચડે છે ત્યાં સુધીમાં આપણે એક નાનું મિક્સર જાર લઈ લઈશું. આની અંદર મેં સેવને પીસીને પાવડર કર્યો હતો. તો એની અંદર આપણે 1/4 કપ જેટલા શેકેલા સિંગદાણા ઉમેરી દઈએ. સિંગદાણાને ધીમા તાપે શેકીને મેં છોલી લીધા હતા. 1/4 કપ જેટલું જ આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈએ. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલા શેકેલા સફેદ તલ અને 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું, અને બધું જ આપણે અધકચરું એવું ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા બધું જ મેં અધકચરું ક્રશ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સેમ એક મોટું મિક્સર જાર લઈશું. એની અંદર આપણે ટામેટા અને કેપ્સિકમ એડ કરી દઈશું. અહીંયા મેં એક નાની સાઇઝનું ગ્રામમાં 40 ગ્રામનું એક કેપ્સિકમ લીધું હતું, અને 250 ગ્રામ જેટલા 3 નંગ જેટલા ટામેટા લીધા હતા, મોટા ટુકડામાં કાપીને લીધા છે. તો કેપ્સિકમ અને ટામેટા બંનેને સાથે જ આપણે પીસીને પ્યુરી બનાવવાની છે. તો પાણી વગર જ એને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બંનેને સાથે જ પીસીને મેં પ્યુરી રેડી કરી લીધી છે. એકદમ સ્મૂથ એવી આપણે પ્યુરી રેડી કરીશું આ રીતે. 3 થી 4 મિનિટ પછી આપણે કાંદાને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કાંદા આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. પછીથી ગ્રેવીમાં પણ એ ખૂબ ચડશે, એટલે એને ઓવરકુક નથી કરવાના પહેલેથી જ. તો હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું, જેમાં મેં 3 લીલા મરચાં, 8 થી 10 લસણની કળી અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો હતો. તો સાઈડ પર તેલમાં જ થોડી જગ્યા કરીને એને 1 મિનિટ માટે આપણે સાંતળી લઈએ. 1 મિનિટ આદુ લસણ મરચાંની પેસ્ટ સતળાઈ પછી એમાં અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા કાંદા ઉમેરી દઈએ. સાથે જ 1/4 કપ જેટલું, પા કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. હવે બરાબર એને મિક્સ કરી લઈએ, અને બસ એકાદ મિનિટ એને સાંતળી લઈએ, જેથી એની જે કચાશ છે એ નીકળી જાય. એક મિનિટ કાંદા લસણ સાંતળ્યા પછી આપણે જે ટામેટા અને શિમલા મિર્ચની પેસ્ટ બનાવીને રાખી હતી એ અંદર એડ કરી દઈએ. અડધો કપ જેટલું પાણી મિક્સર જારમાં એડ કરીને એ પણ હું એમાં એડ કરી દઉં છું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરીને 5 થી 6 મિનિટ માટે ઢાંકીને એને કૂક કરીશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ગ્રેવીમાં બિલકુલ પણ કચાશ ના રહેવી જોઈએ, નહીં તો શાકનો સ્વાદ ખરાબ આવશે. 5 થી 6 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ફરીથી એકવાર એને મિક્સ કરી લઈએ. અને હવે એની અંદર આપણે બધા સૂકા મસાલા ઉમેરવાના છે, જેની અંદર મેં 5 ચમચી જેટલી હળદર ઉમેરી છે, 1/4 ટીસ્પૂન જેટલી. 1 ટેબલસ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી શાકનો કલર સારો આવે. 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીએ, અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ, અને મસાલા ચડે ત્યાં સુધી બસ 2 થી 3 મિનિટ માટે એને ચડવા દઈશું.
તો 2-3 મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલામાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલો બેસનની જે સેવ આવે એનો મેં મિક્સરમાં પાવડર કર્યો હતો એ ઉમેરીએ. બેસનના સેવની જગ્યાએ તમે ગાંઠિયા પણ લઈ શકો છો. જે સિંગદાણા કોપરાનું છીણ વગેરેનો પાવડર કર્યો હતો એ પણ મેં એડ કરી દીધો છે. અડધો કપ જેટલું, ગ્રામમાં 60 ગ્રામ જેટલું આપણે છીણેલું પનીર ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો ગ્રેવી આની એકદમ વધારે થીક થઈ ગઈ છે. હજી પણ આપણે એને કૂક કરવાનું છે. તો અડધો કપ જેટલું 100 ml જેટલું એમાં હું પાણી ઉમેરું છું. જરૂર લાગે તો બીજું પણ પાણી એડ કરી શકાય છે. પહેલાં એને થોડું આપણે મિક્સ કરી લઈએ. તો હજી પણ થોડું પાણી ઓછું છે તો 100 ml જેટલું, અડધો કપ જેટલું બીજું મેં પાણી એડ કર્યું છે. હવે આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે બધું જ ચડવા દઈશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે છેલ્લે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર 2 ટેબલસ્પૂન જેટલા ટુકડા કાજુ અને 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં ગોળ ઉમેરી દઈએ. ગોળને આપણે હાથથી આ રીતે થોડો મસળીને ઉમેરીશું. તમારે ગોળની જગ્યાએ ખાંડ લેવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે. 1 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. અને મીઠું મેં ચાખ્યું છે તો થોડું મીઠું પણ મને ઓછું લાગ્યું એટલે સ્વાદ મુજબ મેં મીઠું પણ ઉમેર્યું છે. હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલી ઘરના જ દૂધની આપણે ફ્રેશ મલાઈ ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે બસ 1 મિનિટ ફાઇનલી એને કૂક થવા દઈશું જેથી શાકનું બધું જ તેલ છૂટું પડી જાય. 1 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણું આખા કાંદાનું શાક બનીને તૈયાર છે. તો છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. થોડા ઝીણા સમારેલા એમાં હું લીલા કાંદા અને થોડું ઝીણું સમારેલું લીલું લસણ પણ એડ કરું છું. હવે બરાબર મિક્સ કરીને આપણે આ શાકને સર્વ કરી લઈશું. તમે જોઈ જ શકો છો કે જોવામાં જ આ શાક કેટલું ટેસ્ટી લાગે છે. એકવાર જો તમે ખાશો તો આંગળી ચાટીને એને ખાશો, એટલી ટેસ્ટી શાક બને છે. આ શાકને તમે લંચ ડિનરમાં બનાવીને રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.